कुबुद्धि कूड़ कपट पर हर जे कुबुद्धि कूड़ कपट पर हर जे भर जे पाव डरीने ने भर जे पाव डरीने भज मन प्रगट प्रमाण हरीने प्रगट प्रमाण हरीने भज मन प्रगट प्रमाण हरीने प्रगट प्रमाण हरीने भज मन प्रगट प्रमाण हरीने माल मुलक सर्वे मेले ने जाऊ जरूर मरीने तारे तर जाऊ तर जाऊ तर जाऊ जरूर मरीने जाऊ जरूर मरीने जाइश माज मराने आगे जाइश माज मराने आगे जाइश माज मराने आगे जाइश माज मराने आगे जाजो बार भरीने भज मन प्रगट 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 प्रमाण हरीने प्रगट प्रमाण हरीने भज मन प्रगट प्रमाण हरीने हव दुख टड़ मिट सर्वे ब्रह्मणा संत नो संग करीने ब्रह्मणा संत नो संग करीने हव दुख टड़ मिट सर्वे ब्रह्मणा संत नो संग करीने हव दुख टड़ मिट सर्वे ब्रह्मणा संत नो संग करीने ब्रह्मानंद कहे ब्रह्मानंद कहे आवो अवसर ब्रह्मानंद कहे आवो अवसर ब्रह्मानंद कहे आवो अवसर तू नहीं पामेश परीने भज मन प्रगट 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 प्रमाण हरीने प्रगट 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 हे प्रगट प्रमाण हरीने भज मन प्रगट प्रमाण हरीने स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण हरे स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण गाइए स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण हम फरी जाओ नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण बोलो स्वामी नारायण भगवान महिमा शकत नहीं जानी।
सुखय पार भक्त जनने दिले दरीने दया कीदा चारु चरित्र गान करवा तेणे करुणा करी वंदो मंगल मूर्ति उरधरी बोलो स्वामी नारायण भगवान मुक्तानंद स्वामी एक बहुत सरस पद है अपने घनी वार सांभळ्यु हशे पण गुरुजी ने प्रार्थना करी व्यासपीठ पर गुरुजी महाराज ने वंदन करी विराजमान थाय छे काम क्रोध लोभ मान मत्सर राग द्वेष ईर्षा आदि के बाद दोषो केटला लड़े थे एवं कहवाय छे के आ कीर्तन बनायू एमना बहन एने मनावा माटे आव्या हता अने त्यारे एमने उद्देश्यने लिख्यु छे पण आपणे ज मुक्तानंद स्वामीनी बहन बनी जाय हे बहु सरस उपदेश लिख्यो छे एमां मान नामनो शत्रु એ આપણે ભક્તિ માર્ગમાં આગળ વધવા દેતો નથી રાજીપો અપાવતો નથી હે આ મહા મોટો શત્રુ છે જય સ્વામિનારાયણ જય સ્વામિનારાયણ કોણ શત્રુ છે ઘર પરિવારમાં માન નડે છે કંઈક કહેવાનું હોય બોલો સ્વામિનારાયણ ભગવાન એ સાંભળ્યું બેની હરીરી જ્યાની રીતડી અરે ભગવાન ભજવા છે તો માન અરે ભગવાન જરૂર મળશે કોલ આપી દીધો આપણને કોલ આપ્યો છે પ્રભુ મુક્તાનંદ સ્વામી સાંભળ્યું બેની હરીરી જ્યાની રીતડી બોલો મોહન વર ને માન સંગાતે વેર જો હૃદય સે ગાઈએ ખુશ સમજ કર ગાઈએ સુધરના હૈ હમે ઓ મોહન વર ને માન સંગાતે
वैर जो साधन सर्वे साधन सर्वे मान ए साधन सर्वे मान बगाड़े पड़विषय जप तप व्रत आदि कई कई करू हो व्यर्थ थी जाए साधन सर्वे मान बगाड़े पड़विषय જેમ ભયડો પૈસા કર માય વેર જો જેમ ભયડો પૈસા કર માય વેર જો સાંભળ બેની હરી રિઝ્યાની રીતડી દાસી થઈ તું રહે દે દીન દયાળની દાસી થઈ તું દાસી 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 થઈ તું રહે દે દીન દયાળની ટેલ નીચી ટેલ મળે તો મને મોટા ભાગ્ય જો નીચી ટેલા મળે સાવધાન મોટા ભાગ્ય જો નીચી ટેલ મળે તો મને મોટા એ મને મોટા ભાગ્ય જો નીચી ટેલા મળે બ્રહ્માદિક ને નિષ્ઠે નથી અને જાગ્ય જો પુરુષોત્તમ પાસે દેખાય સાંભળ બેની હરી રિઝ્યાની રીતડી પ્રીત કરે આ પ્રીત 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 કરે પુરુષોત્તમ સાથે નિત્ય નવી પ્રીત કરે પુરુષોત્તમ સાથે નિત્ય નવી સર ગાઈએ મહિમા છે દાસીસમાં તું દાસીસમાં દેખી કેનું સન્માન જો દાસીસમાં ઈર્ષા ન કરતી રાજી થાજે દાસીસમાં દેખી કેનું સન્માન જો મુક્તાનંદ નો નાથ મગન થઈ સેવ જો જાઓ તોરી
जोरी से रसियो सुंदर वर कान जो सांभड़ बेनी सांभड़ बेनी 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 मारा सांभड़ बेनी सांभड़ बेनी हरी रिजानी रीतड़ी मोहनवर ने मान संगाते वैर जो मोहनवर ने मान संगाते वैर जो साधन सर्वे मान बगाड़े पड़विसे जिम्भेडू पैसा कर्मा यही जैर जो सांभड़ बेनी हरी रिजानी रीतड़ी हे सुंदर छपयू शोभ तू जा प्रगटिया प्रभुया जा प्रगटिया प्रभुया आवत श्रीजी रास रमाडू अमी रस पान कराऊ आवो तू श्री जी रास रमाडू बोलो आवो तू श्री जी रास रमाडू आवो तू श्री जी रास रमाडू हमें रस पान कराओ आवो तू श्री जी रास रमाडू हमें रस पान कराओ भक्त मंडल साथे आवो थई रे भक्त मंडल साथे आवो थई ने माणकी ना यस भार हरे वाला माणकी ना यस भार आवो तो श्री जी आवो तो श्री जी आवो तो श्री जी रास रमाडो आवो तो श्री जी रास रमाडो अमी रस पान कराओ आवो तो श्री जी रास रमाडो अमी रस पान कराओ वाह वाला वाला हरि कृष्ण महाराज की प्रार्थना करिए अहिया रोकाओ प्रभु वारंवार आओ अहिया जाजा दियो तो रोकाओ हरि कृष्ण महाराज आओ तो गुरुदेव आवे हे समय करु प्रभु शोभता समय करु प्रभु शोभता उड़ाड़ू जा बिल गुलाल उड़ाड़ू जा बिल गुलाल आवो तू श्री जी आवो तू श्री जी रास रमाडो अमी रस पान कराओ आवो तू श्री जी रास रमाडो रास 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 आवो तू श्री जी रास रमाडो अमी रस पान कराओ आओ तो श्री जी बोलो बोलो आओ आओ हे हे लकाट भेड़ा घूम सूजा हे लकाट भेड़ा घूम सूजा खड़खड़ बहता नीर आओ तो श्री जी आओ तो श्री जी आओ तो श्री जी रास जमाडो अमी रस पान कराओ आओ तो श्री जी काफी काफी भेड़ा घूम सूजा काठे भेड़ा घूम सूजा खड़खड़ वहता नीर आवत श्री जी रास रमाडो अमी रस पान करावो मीठू मीठू गाओ वाला मीठू मीठू गाओ वाला गाओ तमें गाओ ने अमे दिल शू दे
તમે ગાવો ને અમે રીલ શું દઈ તાલિયો ના તાલ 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 તાલિયો ના તાલિયો ના તાલ આવો તો શ્રીજી વધારો શ્રીજી આવો તો શ્રીજી રાસ રમાડો અમે રસ પાન કરાવો આવો તો શ્રીજી રાસ રમાડો આવો શ્રીજી આવો હે ઢોલક નહીં જાન ભૂકે ઢોલ ઢોલક નહીં ઢોલ ઢોલક નહીં ઢોલ ઢોલક નહીં સાંજ ઢબુકે શરણાઈ કી રાસુર તે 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 શરણાઈ કી રાસુર આહાવાલા શરણાઈ કી રાસુર આવો તો શ્રીજી વધારો શ્રીજી વધારો શ્રીજી રાસ રમાડો વધારો શ્રીજી રાસ રમાડો અમે રસ પાન કરાવો દુકળ બાંધી વચન નચતા કૂદતા ઢુકડ બાંધી વચ્ચે નાચતા કૂદતા નાચતા કૂદતા ખેલા થઈ ઘનશ્યામ હો હો ખેલા થઈ ઘનશ્યામ આવો તો શ્રીજી આવો તો શ્રીજી આવો તો શ્રીજી રાસ રમાડો અમે રસ પાન કરાવો આવો તો શ્રીજી રાસ રમાડો અમે રસ પાન કરાવો આવો તો શ્રીજી રાસ રમાડો અમે રસ પાન કરાવો આવો તો શ્રીજી રાસ રમાડો અમીર સા પાન કરા બોલો સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ ભગવાનની વાલા ભક્તજનો આપણી આજની આ 14મી આત્મી સભા છે તારીખ 26 માર્ચ 2023 રવિવારનો પવિત્ર દિવસ છે પૂજ્ય ગુરુજીનું પાવન ઉપસ્થિતિ આજની આત્મી સભામાં છે સોળદાર તાલીઓથી પૂજ્ય ગુરુજીની ઉપસ્થિતિને વધાવીએ વાલા ભક્તજનો થોડા દી પહેલાં કથામાં આવ્યું હતું કે જેની પાસે હીરા હોય એની પાસે જઈએ તો એની પાસેથી હીરા મળે પછી દ્રષ્ટાંત આપ્યું હતું અર્જણ ભગતનું કે અર્જણ ભગત ભલે સુરત હોય ગુરુજી ધાંગધ્રાથી કથા કરતા હતા તો હીરા જોતા હોય તો આપણે અર્જણ ભગત પાસે 400 કિલોમીટર દૂર સુરત એટલું છે તો પણ ત્યાં જઈએ તો હીરો મળે પણ બટેકાની દુકાને જઈએ ત્યાં ભલે ધાંગધ્રામાં 5 કિલોમીટર બાજુમાં જ હોય પણ અહીંયાથી હીરો મળે હીરો ન મળે એમ આપણે જેવી આધ્યાત્મિક સ્થિતિ કેળવવી હોય એવા સત્પુરુષના શરણે જઈએ તો એવી સ્થિતિ આપણી થાય તો વાલા ભક્તજનો આપણા એવા સદભાગ્ય છે અખંડ ભગવાનને ધારી રહેલા મહાપુરુષનું આપણે સાનિધ્ય મળ્યું છે આપણે એને સેવીએ છીએ એમના શરણમાં એના આશ્રયમાં આપણે બેઠા છીએ ખરેખર આપણે બહુ ધનભાગ્ય છીએ ખાલી એનો વિચાર કરીને આપણને કેવા સત્પુરુષ મળ્યા છે કેવા ભગવાન મળ્યા છે આપણું હૈયું ભરાઈ જાય અખંડ એનો વિચાર કરવો અને આજે અહીંયા દર્શન થઈ રહ્યું છે વાલાવાલા હરિકૃષ્ણ મહારાજનું દર્શન થઈ રહ્યું છે ખૂબ જ સરસ 5 થી 6 મહામંત્રની ધૂન થઈ જે ભક્તો વહેલા આવ્યા હોય છે એને ધૂનનો લાભ મળ્યો લીધો એ લેવાઈ ગયો અને પછી 6 થી 7 જ્ઞાનગોષ્ઠી થઈ ફરી પાછી આરતી થઈ કીર્તન ભક્તિની રમઝટ થઈ આજે આપણે 14મી આત્મી સભામાં નારાયણ મુનિદેવને પ્રાર્થના કરવી છે અમી ભરેલી નજરું રાખો નારાયણ મુનિદેવ રે પણ બધાએ ભક્તોએ ઊભા થઈ અને આ રીતે એક્શનમાં ભાવથી કરવાની છે બરાબર તો પૂજ્ય ભજન પ્રકાશ સ્વામીને પ્રાર્થના કરું અને આપણે ભાવથી અંતરથી
નારાયણ મુનિદેવને આપણે પોકારીએ, ત્યારબાદ આપણે પૂજ્ય ગુરુજીને પ્રાર્થના કરશું. આપણે સૌ કથામાં આગળ વધીશું. તો પોતાની જગ્યા ઉપર બધા જ ભક્તો ઊભા થઈ જશો. બાળકો આગળ આવી જાઓ, થોડાક અહીંયા બસ આગળ આવી જાઓ, આ બાજુ આવી જાઓ બસ. હવે ના તું આમ ફરી જા એટલે એક એક્શનમાં બધા અહીંયા થોડું આ બાજુ આવી જાય બસ. પેલા ઠાકોરજી મહારાજ નો જયનાદ કરશું. બોલો સ્વામિનારાયણ ભગવાનની, નારાયણ મુનિ દેવની, લક્ષ્મીનારાયણ દેવની, નરનારાયણ દેવની, રાધા કૃષ્ણ દેવની, રૂપાળા શ્રી ઘનશ્યામ મહારાજની. હવે નારાયણ મુનિ દેવને પ્રાર્થના. અમી ભરેલી નજર રા નારાયણ મુનિ દેવ રે, અમી ભરેલી નજર રાખો નારાયણ મુનિ દેવ રે, અમી ભરેલી નજર રાખો નારાયણ મુનિ દેવ રે, અમી ભરે દર્શન આપો દુખડા કાપો, દર્શન આપો દુખડા કાપો નારાયણ મુનિ દેવ રે, નારાયણ મુનિ દેવ રે. હો ચરણ કમળ માં શીષ નમાવી, ચરણ કમળ માં કમળ માં શીશ નમાવી, કમળ માં વંદન કરું મહારાજ રે, વંદન કરું મહારાજ રે, દયા કરીને દયા કરીને દયા કરીને ભક્તિ દે, દયા કરી ભક્તિ દે નારાયણ મુનિ દેવ રે, નારાયણ મુનિ દેવ રે. અમી ભરેલી અમી ભરેલી અમી ભરેલી અમી ભરેલી હું દુખિયારો તારે દ્વારે, હું દુખિયારો તારે દ્વારે, હું દુખિયારો ભો મહારાજ રે, આવ્યું ભો મહારાજ રે, આશીષ દેજો ઉરમા દેજો, આશીષ દેજો ઉરમા દેજો, આશીષ દેજો ઉરમા દેજો, આશીષ દેજો નારાયણ મુનિ દેવ રે, નારાયણ મુનિ દેવ રે. અમી ભરેલી નજરુ રાખો, રાખો અમી ભરેલી અમી
तारा भरोसे जीवन नैया, तारा भरोसे जीवन नैया, ओ ओ ओ ओ तारा भरोसे, तारा भरोसे, तारा भरोसे जीवन नैया, तारा भरोसे जीवन नैया। हाकी रह्यो महाराज, हाकी रह्यो महाराज रे, हूँ तो हाकी रह्यो महाराज रे, हाकी रह्यो महाराज रे, बने सुकानी पार यो तारो, सुकानी पार यो तारो, बने सुकानी पार यो तारो, बने सुकानी पार यो तारो, नारायण मुनि देव रे, नारायण मुनि देव रे, अमी भारे ली नजरों राखो, मैं भरे नजरों राखो, प्रभु नजरों राखो, प्रभु नजरों राखो, बाल तमारो करे विनंती, बाल तमारो करे विनंती, बाल तमारो प्रभुरी प्रभुरी, बाळ तमारो करे विनंती, बाळ तमारो करे विनंती, सांभळजो महाराज रे, हवे सांभळजो महाराज रे, हवे सांभळजो महाराज रे, मुझ यंतर मां वास करे, मुझ यंतर मां वास करे, मुझ यंतर मां वास करे रे, मुझ यंतर मां वास करी ने, नारायण मुनि देव रे, नारायण मुनि देव रे, हमें भरेले नजर राखो, नारायण मुनि देव रे, दर्शन आप दुखड़ा काटो, नारायण मुनि देव रे, दर्शन आप दुखड़ा काटो, नारायण मुनि देव रे, अमी भरेली नजरू राखो, अमी भरेली नजरू राखो, नारायण मुनि देव रे, बोलो बोलो नारायण मुनि देवनी जय। बैठ जाओ।
વાલા ભક્તજનો, સુરત મધ્ય બિરાજતા નારાયણ મુનિદેવ એ સુરતમાં વસતા ભક્તોના દુઃખ દૂર કરી રહ્યા છે, અનેકની શ્રદ્ધાઓ પૂરી કરી રહ્યા છે એવા નારાયણ મુનિદેવના ચરણોમાં આપણે પ્રાર્થના કરી. વાલા ભક્તજનો, આપણી આ મૂળ પરંપરા છે જે ભગવાન સ્વામિનારાયણે સ્વયં પોતે સ્થાપેલી આ પરંપરા છે, એના આપણા આનંદ સંતો એમની પરંપરાના સંતો છે, આપણને આ પરંપરા મળી છે, આપણા સદભાગ્ય છે. આપણા ભાગ્યને એકવાર તાલીઓથી વધાવીએ. વાલા ભક્તજનો, પૂજ્ય ગુરુજીની કથા વાર્તાનો લાભ લેવો છે, પૂજ્ય ગુરુજીના પૂજન માટે થઈને આત્મીય સભાના યજમાન એવા પરમ ભગવદીય મહેશભાઈ વાઘેલા તેમજ ઘનશ્યામભાઈ વાઘેલા અને મુકેશભાઈ વાઘેલા આ ત્રણેય ભક્તોએ ભેગા થઈ અને આત્મીય સભાનું યજમાન પદ સ્વીકાર્યું છે. આ ત્રણેય ભક્તો એમના ત્રણેયના સુપુત્રોને જોરદાર તાલીઓથી, એમના પરિવારને તાલીઓથી વધાવીએ, એમની શ્રદ્ધા ભક્તિને તાલીઓથી વધાવીએ. મહેશભાઈ આવો, પૂજ્ય ગુરુજીના પૂજનમાં જોડાશો. ત્રણેય ભાઈઓ આવશે, મુકેશભાઈ પણ આવશે. બોલો, નારાયણ મુનિ દેવની. ધાર્મિક, એક મિનિટ ફોટો લઈ લો. ઉભારો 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 મહેશભાઈ, બહુ તમે બધાના ફોટા પાડો છો. બોલો, સ્વામિનારાયણ ભગવાનની. ઘનશ્યામભાઈ, બસ ત્યાં ઉભા રહી જાઓ એક મિનિટ. સરસ. વાલા ભક્તજનો, આ પરિવારનું ખૂબ જ મોટું યોગદાન રહેલું છે, અને મહેશભાઈની વાત કરું તો એમની કાયમની સેવા, અર્જણ ભગતના ઘરેથી દૂધ લઈ અને કાયમ હવારે 7:45 અહીંયા જોથાણ દૂધ લઈને આવવાનું, આ એમની કાયમની શ્રદ્ધા, કાયમની સેવા. એક વાર જોરદાર તાલીઓથી એની ભક્તિને વધાવીએ. હમણાં યાત્રામાં ગયા હતા, યાત્રા પૂરી કરીને આવ્યા. મુકેશભાઈ, યાત્રા પૂરી કરીને આવ્યા ને બીજે જ દિવસે સાંજે ફોન આવ્યો, કાલ હું દૂધ લઈને આવીશ. મેં કીધું, ભગત હજી તમે આવ્યા છો, એક મહિનો યાત્રા કરી તો આરામ કરો. કીધું, બે દિવસ પછી આવજો, અત્યારે ભગત લઈ આવે છે. તો કે ના ના, કે મારી સેવા હું ચાલુ કરી દઉં. બોલો, આ એક કેટલું એને એ સેવાનું વ્યસન પડી ગયું હશે. તો વાલા ભક્તજનો, ખરેખર આપણે આવા ભક્તોની શ્રદ્ધા, એની ભક્તિથી આપણો આ સત્સંગ ચાલી રહ્યો છે. ખરેખર જેટલા ધન્યવાદ આપી એટલા ઓછા છે. એમના ત્રણેય દીકરાઓ, આપણે ધાર્મિક ભગતની સેવા જોઈએ, દિવ્યેશ ભગત તેમજ હર્ષ અને હેરી ધર્મ, આ બધાની ખૂબ મોટી સેવા રહેલી છે. એક બાઇક ઇલેક્ટ્રિક છે ભાઈ, એની બેટરી ચાલુ છે, લાઇટ ચાલુ છે, બાઇક ચાલુ છે. થઈ ગયું, એક જ મિનિટ. ટૂન વોલ રોમા ઇલેક્ટ્રિક બાઇક છે, કોઈનું હોય તો એ બંધ કરી દેજો, જેથી કરીને હવે બેટરી ડાઉન ન થઈ જાય. આવો, પૂજ્ય ગુરુજીના ચરણમાં પ્રાર્થના કરીએ. આપને સૌ કોઈને આત્મીય સભાના માધ્યમે પૂજ્ય ગુરુજી કથા વાર્તાનો લાભ આપે. પૂજ્ય ગુરુજી. સુને સારમ સારમ સુચિ કનક બોટમ પરિદધ નિચોલમ કૌસ્તુભમ કટિતટપટમ ચારુણરુચિ બહોન્હારાન હેમાન વરવલય કે યોર મુકુટાન
સંદ્વક્રેન્દુર્મે દૃષિ જયતિ સહિ નારાયણ મુનિ દૃષિ જયતિ સહિ નારાયણ મુનિ ઓમ શ્રી પૂર્ણ પુરુષોત્તમાય શ્રી અક્ષરધામાધિપતયે અવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ ઓમ શ્રી કારણ કારણાય શ્રી હરિ કૃષ્ણ મહારાજાય નમો નમઃ ઓમ શ્રી મહાતપસ્વીને શ્રી નીલકંઠ વર્ણેન્દ્ર મહારાજાય નમો નમઃ ઓમ શ્રી આનંદ સાગરાય શ્રી સજાનંદ સ્વામીને નમો મૂર્તિ નિમગ્નાય યોગીવર્યાય સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીને નમો નમઃ શ્રી સાધુતા મૂર્તયે સદગુરુ શ્રી મુક્તાનંદ સ્વામીને નમો નમઃ યતિવર્યાય કવિશ્રેષ્ઠાય યાદિગુરુરિયાય સદગુરુ શ્રી બ્રહ્માનંદ સ્વામીને નમો નમઃ શ્રી મુકુંદાનંદ વર્ણેન્દ્રાદિભ્યો સર્વપરવંશેભ્યો સર્વપાર્ષદેભ્યો સર્વહરિભક્તેભ્યો નમો નમઃ વિક્રમ સંવત 2079ના ચૈત્ર સુદ પાંચમ તારીખ 26/3/2023 રવિવાર શ્રી સ્વામિનારાયણ સંસ્કારધામ જોથાણ સુરત દ્વારા આયોજિત દર મહિનાના ચોથા રવિવારે થતી આત્મીય સભા પૈકીની આજે 14મી આત્મીય સભા આપણી છે. સ્થળ શ્રી સ્વામિનારાયણ સંસ્કારધામ જોથાણ સુરત. સૌ ભક્તોને મારા અને સમગ્ર સંત મંડળના આ 14મી આત્મીય સભાના પ્રસંગે ભાવથી જય શ્રી સ્વામિનારાયણ. આપણી આજની આ 14મી આત્મીય સભા એટલે જ્યારે દેવ અને દાનવ આ બેનું તુમુલ યુદ્ધ થયું અને દેવોની શક્તિને દાનવે પરાસ્ત કરવા માંડી ત્યારે મોટા મોટા સૃષ્ટાઓ ઈશ્વરો બધાએ મળીને નક્કી કર્યું અને બધાએ સમુદ્ર મંથન કર્યું. સંધિ કરીને દેવો અને દાનવો બેની સંધિ કરી
અને પછી સમુદ્ર મંથન કર્યું એમાંથી 14 રત્ન નીકળ્યા. એ બધી કથા બહુ વિસ્તારથી લાંબી છે, પણ મારી વાત કહેવાની એ છે કે આપણી આ 14મી સભા તે મન મંથન કરીને એક સત્સંગરૂપી મોટો સાગર છે. તો સત્સંગરૂપી સાગરમાં મન મંથન કરી અને આપણે સહુ કોઈએ 14 રત્ન પ્રાપ્ત કરવા માટે પુરુષાર્થ કરીએ તો તે 14 રત્ન પૈકીનું પહેલું એક રત્ન તમને બતાવું. ભગવાન સ્વામિનારાયણની શુદ્ધ સર્વોપરી ઉપાસના. ભગવાન શ્રીહરિની સર્વોપરી શુદ્ધ ઉપાસના જેને સમજાઈ ગઈ અને પ્રભુમાં જેને અતિશય ગાઢ પ્રીતિ થઈ ગઈ એને સમૃદ્ધિ માત્ર ને સંપત્તિ માત્ર બધું જ મળી જાય. આ એક જ રત્ન એવું છે કે એક રત્ન જે પ્રાપ્ત કરે અને સિદ્ધ કરે એમ તો બધી સંપત્તિ માત્ર સુખ માત્ર બધું જ એને વશ થઈ જાય અને પ્રાપ્ત થાય. એટલે આ સત્સંગમાં સાહિત્યનું સંત સમાગમ કરીને, ભક્તોનો પરસ્પર સમાગમ કરીને, જ્ઞાન ગોષ્ઠી કરીને, ઉત્સવ સમૈયા કરીને, આત્મીય સભા હોય, રવિવારની સભા હોય, બુધવારની સભા હોય, તો આ બધી સભાઓના માધ્યમથી એવું મંથન કરીને ભગવાન શ્રીહરિની શુદ્ધ સર્વ ઉપર ઉપાસના આપણા મહામુક્ત પુરુષોને જેવી હતી એવી આપણે દ્રઢને પરિપક્વ કરીએ. આ એક રત્ન એવું છે એમાં બધી સંપત્તિનો સમાવેશ થાય છે. સમૃદ્ધિ માત્ર સુખ માત્ર બધું જ, જ્ઞાન, ત્યાગ, વૈરાગ, આત્મનિષ્ઠા, પતિવ્રતાની ભક્તિ, દાસત્વ પણ વગેરે વગેરે, આ બધી સંપત્તિ છે અણમોલ. સમુદ્રમાંથી તો બધા રત્ન નીકળ્યા પણ એમાંથી ઘણો બધો વિકાર ઉત્પન્ન થયો. એકદા બીજાને દ્વેષ, રાગ, આત, અહંકાર. ઓલો અમૃત નીકળ્યું ને, ધન્વંતરી ભગવાન અમૃતનો કુંભ લઈને બહાર આવ્યા અને પછી અમૃતની ભગવાને વેચણી કરીને બધેને, તે જબરું યુદ્ધ થયું. એકાદા બીજાને ઈર્ષા, તે બધું. પરંતુ ભગવાન શ્રીહરિની ઉપાસના રૂપી એક રત્ન એવું છે, સંપત્તિ એવી છે કે મનુષ્ય માત્રને પોતાના જીવનની ગમે તેવી સમસ્યા હોય, આર્થિક સમસ્યા હોય, ભૌતિક જગતની સમસ્યા હોય, આધ્યાત્મિક જગતની સમસ્યા હોય, પણ ભગવાન શ્રીહરિની ઉપાસનાથી બધું જ નિરાકરણ થાય, બધું જ સમાધાન થાય. કારણ તો મહારાજે પ્રથમ પ્રકરણના પહેલા વચનામૃતમાં પહેલા પ્રશ્નમાં આ બતાવ્યું છે કે ભગવાનની મૂર્તિ ચિંતામણી તુલ્ય છે. પછી દ્રષ્ટાંત આપ્યું મહારાજે કે ચિંતામણી કોઈના હાથમાં હોય તો એ પુરુષ જે સંકલ્પ કરે તે બધું સિદ્ધ થાય. બ્રહ્મ, ગોલોક, વૈકુંઠ, જે કંઈ લોક લોકાંતર જોવા માટેનો સંકલ્પ કરે તો પણ સિદ્ધ થાય, કારણ કે ભગવાનની મૂર્તિ છે તે ચિંતામણી તુલ્ય છે. ને વચનામૃતમાં શ્રીજી મહારાજે લખ્યું કે ભગવાનની ચિંતામણી મૂર્તિ એને પકડવી એને કોઈ દિવસ મેલવી નહીં.
છોડવી નહીં એમ લખ્યું. માટે ભગવાન શ્રીહરિની ઉપાસના રૂપી જો આ એક ચિંતામણી આપણે પ્રાપ્ત કરી લઈએ ને એમાં જો આપણને અતિશય ગાઢ પ્રીતિ પ્રભુના સ્વરૂપમાં થઈ ગઈ, પછી ચાહે તે પરમાત્મા આપણી કસોટી કરે ને સામે ગમે તેવી ગહરી સમસ્યાઓ આવે ને ઊભી રહે, દુઃખ સુખ દુઃખ માન અપમાનના, પણ ભગવાન સ્વામિનારાયણના ચરણ સિવાય મહારાજની મૂર્તિ સિવાય બીજો કોઈ સંકલ્પ આપણને ન થાય, ક્યાંય માથું ઝુકાવવાનો કે બીજી ત્રીજી કોઈ આસ્થાનો કે બીજો ત્રીજો કોઈ સંકલ્પ ન થાય તો ઠાકોરજી વશ થઈ જાય. એને પહેલાં આપણી કસોટી કરે, પછી મધ્યના છઠ્ઠામાં લખ્યું કે ભગવાન કસોટી આપણી કરે ત્યાં બળીરાજાનું દૃષ્ટાંત આપ્યું, પછી જેમ જેમ કસોટી કરે જેમ જેમ દુઃખ આપે તેમ ભગવાન મને વધુ વશ થશે એમ ભગવાનના ભક્તે માનવું. જેમ જેમ દુઃખ વધુ દેશે તેમ તેમ પરમાત્મા મને વધુ વશ થશે. પણ દુઃખ દે કસોટી કરે ત્યારે આપણે દુઃખાઈ ન જવું, હિંમત ન હારવી, નિરુત્સાહી ન થવું. એને મહારાજની મૂર્તિનું ધ્યાન ભજન કર્યા જ કરવાનું, કર્યા જ કરવાનું, કર્યા જ કરવાનું. કોઈને એવો પ્રશ્ન થાય ક્યાં સુધી કરવાનું, તો શરીરના અંત સુધી અખંડ પરમાત્માની મૂર્તિને ધારી અને પ્રભુનું ભજન કર્યા કરવાનું, કર્યા કરવાનું. બીજું આપણે નહીં વિચારવાનું, બીજું મહારાજને વિચારવાનું કે આપણે કયા સમયે કયા દિવસે કયા વર્ષે કયા મહિને કે ક્યારે કેવી ચીજ વસ્તુ પદાર્થ કે સગવડતા કે બીજું ત્રીજેની કેટલી આવશ્યકતાઓ છે અને એ આવશ્યકતાઓ પૂર્તિ કરવી, ક્યારે કરવી, કેમ કરવી, કેટલી કરવી, એ બધો વિષય પરમાત્માનો, આપણો વિષય આટલો જ. આપણે એને ભજા કરવાના, શુદ્ધ ઉપાસના. મહારાજની મૂર્તિનું ધ્યાન ભજન કરવા સિવાય આપણે બીજું નહીં વિચારવાનું, મારું શું થશે, મને આ આટલી જરૂર છે તો શું થશે, આ મળશે કે નહીં મળે, એ માંગજળમાં આપણે કશું પડવાની જરૂર નથી. ભગવાન શ્રીહરિએ વચન આપ્યું છે, જો મહારાજે વચન આપ્યું છે પોતાના ભક્તોને. મહારાજ કે મારી જેને અનન્ય ઉપાસના હોય, અનન્ય આશ્રય હોય, એની રક્ષા તો જેમ મા બાળકની રક્ષા કરે અને આંખની જેમ રક્ષા પાપણ કરે છે અને પ્રજાની રક્ષા જેમ આદર્શ સત્યવાદી રાજા કરે, એમ મહારાજ કે હું મારા શરણે આવેલો, મારો આશ્રિત, એની હું પડે પડે મહારાજ કે રક્ષા કરું છું. એને કાળ કર્મને માયા ત્રણે ભેડા મળી અને દુઃખી કરવા માટે થઈને ગમે તેવા વ્યૂહ રચે, મહારાજ કે હું મારા ભક્તને દુઃખી ન થવા દઉં. એ કાળ કર્મને માયા ત્રણે ભેડા મળી ન કરી શકે. માટે આવો ભગવાન આપણને મળ્યો છે. એક વાત નક્કી કરીએ આપણે કે આપણને ભગવાન કેવો મળ્યો છે, એને એક વાત એ નક્કી કરીએ કે આવો ભગવાન મળ્યો છે કે જેને મહામુક્ત પુરુષો, કે જે મુક્ત પુરુષોના સામર્થ્યમાં કોઈ પાર નથી, એટલું અપરંપાર સામર્થ્ય છે, ઐશ્વર્ય શક્તિ છે એનામાં, તેજ છે, પ્રકાશ છે, અને એક ચપટીના અવાજમાં કોટાન કોટી બ્રહ્માંડો એની આખી પ્રકૃતિ બધી ચેન્જ કરી શકે એવું સામર્થ્ય એ મહામુક્તોમાં છે. એ મહામુક્તો અહોરાત્રી મહારાજની મૂર્તિને એક મિટે જોઈ રહ્યા છે, અહોરાત્રી એનું ભજન કરે છે, ધારે છે એની મૂર્તિને.
એ ભગવાન, એ મૂર્તિ, એ સ્વરૂપ મનને પ્રાપ્ત થયું છે એમ આપણને પોતાને ગૌરવ હોવું જોઈએ. એનું જેવું અખંડ અનુસંધાન હોવું જોઈએ આપણને. પછી ચાહે તે આપણે વ્યવહાર કરતા હોઈએ, પણ એ વ્યવહારમાં કોઈ પણ કર્તૃત્વ ભાવ આપણો પર ધ્યાન ન થવો જોઈએ. મહારાજ કેવો મને મળ્યો છે ને એ જ વાત આપણને પ્રધાન રહેવી જોઈએ, કે મને કેવો ભગવાન મળ્યો અને કેવા ભગવાનનો મેં આશ્રય સ્વીકાર્યો છે અને કેવા ભગવાનનું અખંડ ધ્યાન ને ભજન કરું છું, એ કેવા પરમાત્માનો હું અખંડ મંત્ર જપ કરું છું. આમ આપણા હૃદયમાં એટલો બધો આમ એનો કેફ ભર્યો હોય, એનાથી આત્મા એટલો બધો બળવાન થાય છે કે સામે ગમે તેવા આકર્ષણો અને પ્રલોભનો આવીને ઊભા હોય તો પણ એનો પોતે પ્રતિકાર કરી શકે છે. મૂર્તિ સિવાય બીજું કશું ખપે જ નહીં. ને મહારાજની મૂર્તિ સિવાય, મહારાજની કૃપા સિવાય, મહારાજના રાજીપા સિવાય એને બીજું કાંઈ ખપે જ નહીં. હજારો દાખલાઓ છે બોલાવવા. કેટલા બધા જબરજસ્ત પ્રલોભનો આપણા મહાપુરુષોને સામે આવી અને બધા ઊભા રહેતા હતા, તો એ પ્રલોભનો મહાપુરુષોને આકર્ષીનો શિકાર, કારણ કે એને સમજાઈ ગયું હતું કે આ મૂર્તિ સિવાય બીજા કશામાં ક્યાંય સુખ જ નથી. મને ગમે તેવું સામર્થ્ય ઐશ્વર્ય મળે, પ્રાપ્ત થાય, હું વચન સિદ્ધ થઈ જાઉં, તો પણ મૂર્તિના સુખ પાસે એ બધું સામર્થ્ય ઐશ્વર્ય એ કશું કાંઈ ગણતરીમાં નથી. એટલે પ્રથમના નવમા વચનામૃતમાં શ્રીજી મહારાજે લખ્યું છે કે જે પોતાને મળ્યું સ્વરૂપ એના દર્શને કરીને પોતાને પરિપૂર્ણ માને છે ને બીજું કાંઈ ઈચ્છતો નથી, એને ભગવાન બળાત્કાર કરીને પોતાનું ઐશ્વર્ય, પોતાનું તેજ, પોતાનું સામર્થ્ય અને પોતાની મૂર્તિઓનું સુખ પમાડે છે બળાત્કાર. ઈચ્છતો ન હોય તોય. હું તમને જેવો પ્રસંગ આપો, એને કોઈ સંકલ્પ નહીં, કોઈ ઈચ્છા નહીં, અને રાત્રે સૂતા હોય ઘસઘસાટ, ઉનાળો હોય ને એટલે ખાટલો ડારી અને ફળિયામાં હૂતા હોય. આવ ગરીબ પરિવાર, જીવન ભક્ત હતા એ મેથાણ ગામના, તે ગરીબ પરિવારને ખાટલામાં હૂતેલા એટલે ખાટલામાં પાથરવા માટે એની પાસે કોથળો નહીં, તે કાથીથી ભરેલો, કાથીની દોરીથી ભરેલો ખાટલો અખવારા એમનામ હોતેલા. ભગવાન સ્વામિનારાયણ રાતના 12 વાગે ત્યાં પ્રગટ થયા, હાંકર ખગડાવી મકાનીઓ ઘરની. એ સાંકર ખગડાવીને અવાજ કર્યો એટલે ભગતે, જીવણ ભગતે પછી મહારાજ કે હું કે હું કોણ, તો કે તારો ભગવાન સ્વામિનારાયણ. અરે મારા બાપલ્યા, મારા બાપ, તમે અત્યારે અડધી રાત્રે બળાત્કારે, શબ્દ વાપરો મહારાજે, શું કીધું મહારાજ, બળાત્કારે પોતાના ભક્તને પોતાની મૂર્તિનું સુખ ને આનંદ આપે છે, દર્શન આપીને, સેવા સ્વીકારીને કમાડ ખોલે. ભગવાન સહજાનંદ સ્વામીની ધવલ વસ્ત્રમાં મૂર્તિ, દોરી રૂની પૂણી જેવી મહારાજની મૂર્તિ, તેજથી મહારાજનું નખ શિખા પર્યંત સ્વરૂપ એટલું બધું આમ ઝળહળે. ભક્તને આનો પરિવાર બધો હતો ને તો દર્શન કરીને ક્રોધ કૃત થઈ ગયા.
આવો સુખ મહારાજ, જેને શુદ્ધ ઉપાસના હોય, શુદ્ધ નિષ્ઠા હોય, શુદ્ધ આશ્રય હોય આ સ્વરૂપનો, તો ઠાકોરજી એને ગમે ત્યારે છે ને એ બળાત કરે, આવું દર્શનને સુખ આપે, આનંદ આપે. આવો ભગવાન મનને તમને આજે મળ્યો છે ને, માટે મારે તમને એક નાની એવી વાત તરફ લઈ જવા છે. અક્ષરાનંદ સ્વામીની વાતોમાં વાત લખાણી છે, વાર્તા નંબર છે 732, પાના નંબર 480. હવે જો મહારાજની મૂર્તિ આપણે મળી, મહારાજનું સ્વરૂપ મળ્યું, એની ઉપાસના દૃઢ કરી અને મહારાજમાં અતિશય આપણે ગાઢ પ્રીતિ કરી, પછી શું રહે છે ખબર? કાર્યાણીનું બીજું એમ કહે છે કે પ્રીતિનું લક્ષણ શું? તો કે પોતાના પ્રિયતમની મરજીમાં રહેવું તે પ્રીતિનું લક્ષણ છે. એને જે શુદ્ધ ઉપાસક હોય ને એ શુદ્ધ આજ્ઞાપાલક હોય. પાછો શુદ્ધ ઉપાસક હોય તે શુદ્ધ આજ્ઞાપાલક હોય, કે ઠાકોરજીની મરજી, પ્રભુની આજ્ઞા કોઈ પણ ગમે તેવી નાનામાં નાની હોય તો એ ઉલ્લંઘે નહીં, એની મરજી નો ઉલ્લંઘે. એ રીતે મહારાજના એવા મહા મુક્ત પુરુષ હોય કે જે અનાદિ મુક્તની સ્થિતિને પામેલા પુરુષો હોય, કે મહારાજની મૂર્તિમાં એટલા બધા નિમગ્નપણાને પામેલા હોય, એવા મહાપુરુષની પણ મરજી કોઈ દિવસે લોપે નહીં. આ ધન્યવાદ તમને બધાને ખૂબ ખૂબ, કે ઘણા બધા જ હરિભક્તો કાંઈક નવા નવા જુજવા જુજવા હરિભક્તોના દર્શન થાય છે, અને સંતો પાસે તમે જ્ઞાન ગોષ્ઠીમાં બેસીને જે વિચારો મેળવા, વિચારો રજૂ કર્યા, એકાદા બીજાને એમાંથી પ્રેરણા મળે એવા વિચારો રજૂ કર્યા, ભજન પ્રકાશ સ્વામી મને કહ્યું, આને શું કહેવાય? વલોણું કહેવાય. એ વલોણું કરીને પછી શું કાઢવાનું છે? આપણે મહારાજની ઉપાસના રૂપી રત્ન જો, કાંઈક ઉપાસનામાં ક્યાંક થોડી ખામી રહી જતી હોય, મહારાજની આજ્ઞા લોપાતી હોય ક્યાંક, એવા કોઈ મોટા મહારાજના મુક્ત પુરુષ હોય તો એની કાંઈક આજ્ઞા લોપાતી હોય, તો જો એક વાત સમજી હું તમે, કે મહારાજની મૂર્તિના નિમગ્નપણાને પામેલા મુક્ત અને મહારાજ, એની આજ્ઞા છે ને એ ભિન્ન હોય. જો એ મોટા પુરુષ જે આજ્ઞા કરતા હોય ને આપણને, એ ઠાકોરજીની જ મરજી હોય, જો એની મરજી ન હોય. જો મુક્ત છે ને એ કોઈ દિવસ કોઈ પણ મમુક્ષુ આત્મા હોય, ભક્તિના માર્ગે ચાલ્યો હોય, પ્રભુને પામવાના માર્ગે, એને પોતાની મરજીમાં કોઈ દિવસ ન વર્તાવે, એ ઠાકોરજીની મરજીમાં વર્તાવે. એટલે એ આપણે કંઈક આજ્ઞા કરે ત્યારે સમજવાનું કે આ ઠાકોરજીની મરજી છે. આવી રીતે એવા મુક્ત પુરુષની આજ્ઞામાં મહારાજની મરજીનું આપણે દર્શન કરી શકીએ, એને શુદ્ધ ઉપાસક કહેવાય. જો નહીતર કંઈક ઘટે છે. મહારાજે વચનામૃત ગ્રંથમાં
આ બધું તત્વ બહુ જ બતાવ્યું છે અને બહુ સમજાયું છે. જો આ તત્વ બહુ મિકુશ મહારાજે. બીજો, આપણે એ રત્ન કાઢવું છે ઉપાસના રૂપી મંથન કરીને, તો મહારાજ કે જીવનમાં સંગદોષ શાસ્ત્ર આની પણ શુદ્ધિ રાખજો. સંગ શુદ્ધિ શાસ્ત્ર શુદ્ધિ શા માટે? તો કાર્યાણીનું દસમું વાંચજો. મહારાજ કે જે શાસ્ત્ર સાંભળવાથી કે વાંચવાથી અને જેનો સંગ કરવાથી ઉપાસનાનો નાશ થતો હોય અને સ્વામી સેવક ભાવ ટળી જતો હોય, તો મહારાજ કે એવો શાસ્ત્ર અને એવા સંઘનો સ્વપત્ની પેઠે તત્કાળ ત્યાગ કરવો. કાર્યાણીનું દસમો. જો મહારાજની આપણે ઉપાસના શુદ્ધ દ્રઢ પરિપક્વ કરવી છે તો સંગ પણ શુદ્ધ જોઈએ. કોનો જોઈએ? તો કે જેને શુદ્ધ ઉપાસના હોય એનો જોઈએ. ઉપાસક કેટલાય હોય, હજારો હોય, લાખો હોય ઉપાસક, એને ભગવાનની ભક્તિ કરનારો સમાજ તો હોય જ ને, બધો ઘણો હોય. પણ શુદ્ધ ઉપાસક હોય ને એનો જો સંગ કરીએ તો પરમાત્માની ઉપાસના એના જેવી શુદ્ધ થાય. અને એને મહારાજ પોતાની મૂર્તિનું આનંદ અને જે સુખ આપે ને એ કંઈક ઓર અને કંઈક જુદું જ હોય. બે છોકરા હોય તમારા ગ્રસ્તને, તો એમાં એક છોકરો આજ્ઞામાં રહેતો હોય ને એક આજ્ઞા પ્રમાણે ન રહેતો હોય, બેન કપડાં લાવી દો નવા સમય થાય ત્યારે, બેને ભોજન સારું આપો, બે માટે સિઝન હોય તો કેરી કે દ્રાક્ષ બીજું કીજું બીજું બજારમાં ગયા હોય તો લાવીને આપે, બેન આપે. પણ આજ્ઞામાં રહેતો હોય ને એને આપે ને આજ્ઞામાં ન રહેતો હોય એને આપે, બેમાં ભેદ હોય. દ્રષ્ટિ ભેદ નહીં, ભાવ ભેદ હોય. શું થાય? ભાવ ભેદ પડે. એમ ભગવાન શ્રીહરિની શુદ્ધ ઉપાસના હોય અને મહારાજની મરજી પ્રમાણે આપણે જ્યારે ધ્યાન વજન સત્સંગ સંત સમાગમ વગેરે વગેરે, આપણી મરજી પ્રમાણે નહીં હોવો છું, સંત સમાગમ કરવાનો, સત્સંગ કરવાનો, ધ્યાન ભજન કરવાનો આપણી મરજી પ્રમાણે નહીં, મહારાજની મરજી પ્રમાણે. અને મહારાજની મરજી પ્રમાણે જે ધ્યાન ભજન એ બધું કરતો હોય ને એના ઉપર જે મહારાજનો ભાવ હોય તે પોતાની મરજીમાં રહીને કરતો હોય એના ઉપર એવો ન હોય, હોય ખરો પણ એવો ન હોય, આ સૃષ્ટિનો જ નિયમ છે. અને એટલે મહારાજે લખ્યું છે, મોટા પુરુષ કહે તેમ કરું. લખ્યું ને શિક્ષાપત્ર હું લખ્યું, મોટા પુરુષે ધર્માચરણ કર્યું હોય તેનું ગ્રહણ કરવું, એ કેમ એમ કરવું, એ કરે એમ નહીં કરવાનું, એ કહે એમ કરવાનું, એની આજ્ઞા પ્રમાણે મહારાજનું ધ્યાન ભજન કીર્તન કથા સંત સમાગમ સેવા પરિચર્યા વ્રત દાન પુણ્ય વગેરે વગેરે જે કરીએ તે મહારાજની મોટા પુરુષની મરજીમાં રહીને જો આપણે કરીએ ને તો કામ બહુ મોટું થઈ જાય. જો એક વખત પ્રસંગ છે કે ગોપાળાનંદ સ્વામીને સત્સંગ પ્રચાર રથે બહાર જવાનું હતું. મહારાજે આજ્ઞા કરેલી કે સ્વામી તમે આ પ્રદેશમાં મંડળ લઈ અને સત્સંગ કરવા જાઓ. પણ હવે સ્વામીના મંડળના સાધુ બીજે બધે ફરતા હતા, જોડની જરૂર. તે પછી મોટા સંતોએ એક સાધુને કહ્યું કે સાધુ રામ,
તમે ગોપાળાનંદ સ્વામીની જોડમાં જાઓ. તો ઓલા સાધુએ શું કહ્યું, મારા હું એવા ભોગ મેર્યા. તો ગોપાળાનંદ સ્વામીને આજ્ઞા આમ સાથે મારે જોડમાં જવાનું. ભગવાન સ્વામિનારાયણનો આશ્રય હતો, ભક્તિ કરતા હતા, ધ્યાન કરતા હતા, ભજન કરતા હતા. પણ જો ખામી કેટલી, મહારાજની ઉપાસનાની ખામી કેટલી હેને, મહારાજની ઉપાસનાની ખામી એટલે ગોપાળાનંદ સ્વામીની સાથે જોડમાં જવામાં એમને ખટકતો હતો. શું કરવા, એનું કારણ બતાવ્યું છે. પછી ઓલા સંતોને કહ્યું કે મહારાજ હું એવા ભોગ મેર્યા છે, તે ગોપાળાનંદ સ્વામીની આજ્ઞા હું જાઉં. ત્યારે પછી મુક્તાનંદ સ્વામી મોટા મોટા સંતો હતા. એ મુક્તાનંદ સ્વામીને મોટા સંતોએ કહ્યું કે તારો સ્વભાવ એવો છે, એટલે તારો સ્વભાવ ટાળવા માટે ગોપાળાનંદ સ્વામીને ભેળો જોડમાં તને મોકલીશ અમે. એ ન ગયો. મહારાજની ભક્તિ કરતો હતો, ધ્યાન કરતો હતો, બધું જ હતું. સત્સંગમાંથી ગયો. અક્ષરાનંદ સ્વામી એમની વાતોમાં આ વાત લખી છો, મેં તમને નંબર આપ્યા ને, વાર્તા નંબર 732, પાના નંબર 480. આ એ પેજ ઉપર આ વાર્તા લખાણી છે, પ્રસંગ લખાણો હશે. માટે વાલા ભક્તો, ભગવાન સ્વામિનારાયણે આપણા ઉપર કૃપા કરીને આજે આ વર્તમાન કાળમાં જે આપણને મંથન કરીને મહારાજની ઉપાસના રૂપી જે રત્ન પ્રાપ્ત કરવા માટેનો અવસર જે આપ્યો છે, તે કદાચ આ શરીરમાં રહેલો જે આત્મા એને કોઈ જન્મે આગળ મળ્યો હોય છે કે નહીં મળ્યો હોય ખબર નથી, પણ આજે મળ્યો છે. તો આજે શું કામ કરીએ? સતયુગમાં જન્મ મળ્યો તો જીવને, મનુષ્યનો 100,000 વર્ષ સુધી વિષયો મેળવા અને વિષયો ભોગવા, 100,000 વર્ષ સુધી એ જ કામ કર્યું એને. 100,000 વર્ષમાં 1 કલાક નહીં, પણ 100,000 વર્ષમાં 15 મિનિટે ભગવાનને પામી જવા માટે કોઈ શુદ્ધ ઉપાસક ભગવાનના હોય અને એનો સંગ કરીને પરમાત્માની શુદ્ધ ઉપાસના સમજવા માટે અને ભગવાનનો શુદ્ધ આશ્રય સ્વીકારવા માટે 15 મિનિટે સમય નથી ફાળવ્યો 100,000 વર્ષમાં. બોલો કેટલી બધી જીવની અવળાઈ કે અકોળાઈ. પછી 1973માં જન્મ થયો, 10,000 વર્ષની આવરદા. 10,000 વર્ષ પર્યંતમાં 10 મિનિટ પુરુષોત્તમ નારાયણને પામવા માટે કે સમજવા માટે એને કોઈ પુરુષાર્થ નથી કર્યો ને એને કોઈ મળ્યું નથી. સતયુગમાં કોઈને મળ્યું નથી. ભગવાન શ્રીહરિનું સ્વરૂપ સમજાવે એવું સતયુગમાં કોને મળ્યું? અને આપણને આ કળિયુગમાં મળ્યો, એને મોટા પુરુષો બધા મળ્યા ને એને આપણને ભગવાન સ્વામિનારાયણની ઓળખાણ કરાવી, ઉપાસના સમજાવી, આશ્રય સમજાવ્યો, નિષ્ઠા કરાવી, આવો આપણને કળિયુગમાં મળ્યું. એટલે સતયુગ કરતાંય પણ કળિયુગનો માણસ, એટલે કે આપણે ભાગ્યશાળી એ છીએ કે ભગવાન શ્રીહરિની ઉપાસના, આશ્રય અને મહારાજનું સ્વરૂપ સમજાવનારા આપણને સદગ્રસ્તો કહે સંતો. કોઈ પણ એવા ભગવાનના ઉપાસક, કર્મયોગી કે સાંખ્યયોગી એ આપણને મળ્યા, એ મહારાજની આપણા ઉપર અપરંપાર કૃપા કહેવાય. દેવું દ્વાપરમાં ન મળ્યા, કડીમાં મળ્યા આપણને. બોલો કેવી ભગવાનની કૃપા. માટે નિષ્કુળાનંદ સ્વામી વચન વિધિમાં
આપણે સહુ કોઈને પવિત્ર સંદેશો આપતા લખ્યું છે, ઠેલી નિયમને કામન કરવું, મર હોય લાભ જો લાખનો, તોયલ ચાવીને નહી લે સમાનને, જાણીએ મવાડો છે કાંખનો. મહારાજે મધ્યના 13માં આજ્ઞા કરી છે, મધ્યના 9માં વાત સમજાવી છે, અંત્યના 38માં વાત સમજાવી છે ઉપાસનાની, લોયાના 14માં પણ મહારાજે, 13માં પણ બહુ જ વાત સમજાવી છે કે પોતાને મળ્યું જે સ્વરૂપ એનું ધ્યાન કરવું, એનું ભજન કરવું, પોતાને મળ્યું જે સ્વરૂપ એનું ધ્યાન કરવું, એના પૂર્વે જે અવતાર થયા હોય એને નમસ્કાર કરવા, એનું ધ્યાન કરવું, પોતાને મળ્યું જે સ્વરૂપ એની ઉપાસના કરવી, એનું ધ્યાન ભજન કરવું. બાકી જો ગમે તેટલો લાભ થતો હોય, આપણને પ્રાપ્તિ થતી હોય ગમે તેટલી, કોઈ સંપત્તિની, આલોકની, મોટપની, કોઈ ઐશ્વર્ય સામર્થ્યની, એમાં નિષ્કુળાન સ્વામી એમ કહે છે, કોઈ દિવસ મનને એમાં લલચાવા ન દેવું. જો કૃષ્ણાનંદ સ્વામી મહારાજના દીક્ષિત સંત, બહુ સમર્થ ભજનાનંદી શુદ્ધ ઉપાસક, મહારાજમાં એટલી બધી ગાઢ પ્રીતિ આ મહાપુરુષને, એના શિષ્ય ઉપર એક દિવસ રાજી થયા. એ ધ્યાન ભજન બહુ કરે એનો શિષ્ય સાધુ, એટલે એના ઉપર રાજી થયા. તો સ્વામી કે, સાધુ તું જેમ માયજ્ઞાતને આપું બોલ, કહેતો હોય તો વચન સિદ્ધ ભણું, સમ્યક આત્મદર્શી ભણું, લાખોના હૃદયમાં એક સાથે પ્રવેશ કરી અને લાખો આત્માના બધા જ ગાઢ સંકલ્પો તો એક કળા આવે છે એને જાણી શક, એવું પણ તને સામર્થ્ય આપી દઉં. એટલે સાધુ રોવા માંડ્યો, આંખમાં આહુડા આવી ગયા અને રોવા માંડ્યો. રોતા રોતા પછી કહ્યું કે ગુરુદેવ, મારી તમારે આશ્રયની ને ભક્તિની મને કંઈક ખામી દેખાય છે, નહીતર મારો ગુરુદેવ મને ઠાકોરજીની, મારા પ્રભુની મૂર્તિના સુખ સિવાય બીજું દેવાનું કોઈ દિવસ વિચારે નહીં કે સંકલ્પ ન કરે. કેવી મોટી જબરી વાત છે એને. ત્યાં કૃષ્ણાનંદ સ્વામીએ તો એના શિષ્યની નિષ્ઠાને સમજણ અને એને પામવા માટેની જે વૃત્તિ હતી ને એ ચકાસવા માટેને, તપાસવા માટેની, એની કસોટી કરવા માટે કહ્યું હતું. બાકી મહારાજની મૂર્તિ જેને આટલી બધી પ્રિય હોય ને, પ્રભુમાં જે આટલો અતપ્રત રહેતો હોય, એ મુક્ત પોતાના શરણે આવ્યો હોય અને મહારાજની મૂર્તિ સિવાય બીજો આપે જ નહીં ને, બાથમાં લઈને બેટી પીડાવ. એના શિષ્યને બાથમાં લઈને બેટી પીડા, વાહ વાહ બેટા, ધન્યવાદ ધન્યવાદ, કે તને ભગવાનની મૂર્તિ સિવાય બીજું કોઈ કશું કંઈ તને ગમતું નથી, કંઈ ઈચ્છતું નથી, માટે તને ધન્યવાદ. મસ્તક ઉપર હાથ મૂકીને સ્વામી કૃષ્ણાનંદ સ્વામીએ કહ્યું કે જા બેટા, જે સ્વરૂપ મને અખંડ અનુભવાય છે ને તે મહારાજનું સ્વરૂપ તને અખંડ અનુભવાય છે. અને તુરત એવો જબરો પ્રકાશ થયો, જો હા, તેજ પુંજનો એવો પ્રકાશ ચોમેર પથરાઈ ગયો અને એ પ્રકાશના મધ્યમાં મહારાજની મૂર્તિ રત્નજડિત સિંહાસન ઉપર અનંત મુક્તની બીચમાં જેવું સ્વરૂપ મહામુક્તોને દર્શન આપી રહ્યું છે, એવું સ્વરૂપ એની સામે ખડું થયું અને તે મૂર્તિ એના હૃદયમાં ચિત્ત પ્રદેશમાં
પ્રવેશી ગઈ. માટે નિષ્કુળાન સ્વામી લખ્યું છે કે ઠેલી નિયમને કામન કરવું, મર હોય લાભ જો લાખ નો. ગમે તેલો આ માઇક જગતનો કે આ બ્રહ્માંડનો ગમે તેવો લાભ હોય, પરંતુ ભગવાન શ્રીહરિની મૂર્તિનું સુખ છોડીને બીજામાં કોઈ દિવસ મન આપણું લલચાવવું ન જોઈએ. આવી મહારાજની શુદ્ધ ઉપાસનારૂપી સંપત્તિ કહેતા રત્ન મેળવવા માટે હું ને તમે દર રવિવારે મહિનાના છેલ્લા રવિવારે, બધા યુવાનો બુધવારે અવારનવાર બધી સોસાયટીઓમાં કે કોઈ હરિભક્તોને ઘેર જુદી જુદી સભાઓ થતી હોય, આ બધું જે કાર્ય થાય છે તે આ મૂર્તિરૂપી રત્ન મેળવવા માટે, ઉપાસનારૂપી રત્ન મેળવવા માટે આ બધો પ્રયાસ થાય છે અને આપણે બધા ભેળા થઈને કરીએ છીએ. માટે અપેક્ષા રાખીશ આપના એક દાસ તરીકે આપ સમગ્ર ભક્તજનો પાસે કે શ્રીહરિની આવી શુદ્ધ ઉપાસના દૃઢ ને પરિપક્વ આપણે સૌ કોઈ કરીએ, મહારાજને પામવા માટે આપણે જીવીએ અને ભગવાન શ્રીહરિને રાજી કરવા હોય ને એવી ઉપાસના જેને દૃઢ કરવી હોય તેણે નિષ્કુળાન સામે લખ્યું છો એના માટે લખ્યું, ઠામ નથી કોઈ ઠરવા હરિ આજ્ઞા વિના અણુ જેટલું, તે જડમતી નથી જાણતો એ કરી કહીને કહીએ કેટલું. આ જીવને શાંતિનું સદન વિશ્રામ મારો ને તમારો પૂર્ણ વિરામ મહારાજની મૂર્તિ છે. એ સિવાય જીવને ઠરવા માટેનું કોઈ પણ ઠામ કહેતા કોઈ પણ સ્થાન નથી. માન્યું હોય પોતે વસ્તુ જુદી છે અને એ સિવાય બીજું જે જે જેને જેને જે જે ઈચ્છો ને તપસ્યા કરી સાધના આરાધના કરી તો એને જેની આરાધનાઓ સાધનાઓ કરી તો એને બધું જ જે ઈચ્છતો તો તે બધું જ આપ્યું, પણ એમાં એને સુખ ના મળ્યું. ભાગવતમાં કથા આવે છે શ્રીતરાજીતે યાદવે સૂર્યનારાયણની આરાધના કરી, કંસે પણ સમુદ્રને આરાધના કરી અને એની પાસેથી મન માની ધન સંપત્તિ મેળવી, પણ એ સંપત્તિથી સુખ ન મળ્યું એને. પછીની કથા તો બહુ લાંબી છે ભાગવતમાં. શમતક મણિ સૂર્યનારાયણે આપ્યો સત્રાજીતને અને એ શમતક મણિ પામ્યા પછી એ જે ઘરમાં ઉપાધિ જે આવી છે ને દુઃખ જે આવ્યું છે ને એ તો ભગવાન વ્યાસની કલમે બધું પારાવા લખાણું છે. સુખ નો અને જેને પરમાત્માનું સ્વરૂપ મળ્યું, પરમાત્માની મૂર્તિ મળી અને પ્રભુને વિશે જ્યારે એવી ભક્તિ થઈને એવી ઉપાસના જેને દૃઢ કરી એ બધા જ મહાપુરુષો મુક્ત પુરુષો બધા સુખ્યા થઈ ગયા. અને એટલે લખ્યું છે કે સુખ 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 નહીં જહા દુઃખનો લવ લેશ, એવું એક સ્થાન છે ભગવાન શ્રીહરિની મૂર્તિ. હા, બાકી બધી પીડા છે દુઃખ છે, આપણે સ્વીકારી ના સ્વીકારી પછીની વાત છે, માનીએ ના માનીએ પણ બધી પછીની વાત છે. એમાં જો સુખ હોત તો પર્વતભાઈ ગઢપુર આવ્યા એક દિવસે. તે પર્વતભાઈની પાછળ ઘણું મોટું ટોળું દિવ્ય શક્તિઓ કે જેને સમાધિવાળા જોઈ શકે બીજા કોઈ ના જોઈ શકે,
ત્યાં એવડું મોટું બધું ટોળું અને દિવ્ય શક્તિઓ બધી ગણી. મહારાજે પર્વતભાઈને પૂછ્યું કે હે પર્વતભાઈ, આ તમારી પાછળ આ બધું ટોળું ટોળું બધું ફરે? આ પર્વતભાઈ કે મહારાજ હોય હવે કે તો બલા ફેર્યા કરે. કે એ શેનું ટોળું હતું તમને ખબર છે? બોલો. એવી દિવ્ય શક્તિઓ હતી. પર્વતભાઈની પાછળ ફરવાનું કારણ એ હતું દિવ્ય શક્તિઓને, એમ કે હે પર્વત બાપા, તમે અમારા ઉપર દયા કરો અને કૃપા કરો અને થોડીક દ્રષ્ટિ કરો કે અમને પુરુષોત્તમ નારાયણનો સંબંધ કરાવી દો. આના માટે આવી દિવ્ય શક્તિઓને પુરુષોત્તમ નારાયણનો સંબંધ ન થતો હોય અને એ ભગવાન પુરુષોત્તમ નારાયણ મને ને તમને બગાસું ખાતા હાકાનો ગાંકડો મોઢામાં આપી દીધો તો મહારાજની કેટલી આપણા પર કૃપા કહેવાય કે આપણને પારણીયામાંથી ભગવાન શ્રીહરિની ઉપાસના પાવામાં આવી. એમ જ કહેવાય ને, આપણે સત્સંગમાં જે દિવસે આવ્યા તે દિવસે જ આપણો જન્મ થયો કહેવાય. સાચો તો હે ને? પછી 15 વર્ષની વર્ષે વહીએ, 20 વર્ષની વહીએ કે 40 વર્ષની કે 50 વર્ષની વહીએ, આપણે કોઈ એવા ભગવાનના ભાગવત એકાંતિક સંત પુરુષ હોય અને એ મુક્ત પારસે વર્તમાન ધરાવીને ભગવાન સ્વામિનારાયણના ચરણમાં આપણું શીશ આપણે જ્યારે ઝુકાવ્યું અને મૂક્યું ને તે દિવસે આપણો જન્મ કહેવાય. એટલે પારણીયમ કહેવાય કે ન કહેવાય? બોલો. આપણને પારણીયામાં ભગવાન શ્રીહરિની આવી દૃઢતા ઉપાસના અને મહારાજને વિશે પ્રીતિ કરવા માટેની વાત આપણને માએ પઈ દીધી એમ. અને આપણી સાચી જનેતા તો એ જ ને, આ લોકની જનેતા છે એ તો જન્મ આપે. જો પરંતુ સાચી જનેતા તો આપણો જન્મ સુધારે. આવી ભગવાન શ્રીહરિની આપણા બધા ઉપર કૃપા છે માટે આપણે સહુ કોઈ એટલી ખુમારી અને એટલું બળ રાખીએ કે આવા મહારાજ અમને મળ્યા, આવી મહારાજની અમારા ઉપર મહેર અને કૃપા છે માટે મારા જેવો આ દુનિયામાં કોઈ ભાગ્યશાળી નથી. આમ હું એટલો ભાગ્યશાળી છું કે ભગવાન શ્રીહરિને મારા ઉપર આવી મહેરને આવી કૃપાને આવો ભગવાન મને મળ્યો. હે, હવે એ મહારાજની દયા પ્રેમ કરુણા ભક્ત વસ્તલ પણ હું તમારી પાસે કેટલું ગાઈ શકું? કેવી દયા, કેટલી કરુણા, કેટલી કૃપા, કેવો ભગવાન! હજારો પ્રસંગો છો પણ સમય પૂરો થયો એટલે એ પ્રસંગો તરફ જતો નથી. પરંતુ આપણે સહુ કોઈ આ આત્મીય સભાના માધ્યમથી આ સત્સંગરૂપી સાગરમાં કંઈક સારા વિચારોની આપ લે કરીને એવું આપણે મનમંથન કરી અને ભગવાન શ્રીહરિની શુદ્ધ ઉપાસના રૂપી સાચા રત્ન આપણે પ્રાપ્ત કરીએ. એક રત્ન કાફી તમારે. ગુણાતીતાન સ્વામી લખ્યું છે વાતો. સ્વામી કહે, એક કરોડ મણ બાજરીના ઢોંસા ખરીદી અને વ્યાપાર કરવાનો સંકલ્પ થાય કોઈ તે બાજરીના ઢોંસામાંથી શું મળે એને? એને પણ એક સોનામર હોય ને તો કાફી છે. એક કરોડ મણ બાજરાના ઢોંસાનો ડગલો અને બાજુમાં એક સોના મોહર, બેનું મૂલ્યાંકન તમે કરો તો એક કરોડ મણ બાજરાના ઢોંસા કરતાં એક સોના મોર છે ને એનું કરોડો ગણું કિંમત, કરોડી ગણી કિંમત કહેવાય એની. એને એક એક ચિંતામણી કાફી છે એમ. આપણને એક ચિંતામણી આપી
તો એક ચિંતામણી તો કાફી છે, એમ મૂર્તિરૂપી ચિંતામણી જેના હાથમાં આવી તો મહારાજ કે મૂર્તિરૂપી ચિંતામણીને કોઈ દિવસ મૂકવી નહીં. અને મૂર્તિ હાથમાં આવી ગઈ, એ ચિંતામણી હાથમાં આવી ગઈ, પછી મહારાજ કે જે જે જોવાની ઈચ્છે ને બધું જ પ્રાપ્ત થશે. યોગ સમાધિવાળો બધું પ્રત્યક્ષ દેખે છે એમ પ્રથમનું પહેલું કહે છે. માટે મૂર્તિરૂપી ચિંતામણી આપણને આ કળિયુગમાં, અને આપણને મેં કીધું કે પારણ્યામાં હું તો ત્યાંથી મળી ગઈ છે. હવે એ ચિંતામણીને જાળવી જતન કરવું, જે ચિંતામણીમાંથી શું સુખ લેવું એ સંકલ્પ કરવા જોઈએ, આવડવું જોઈએ. સંકલ્પ કરતાં ચિંતામણીનું કામ શું છે, કલ્પવૃક્ષનું કે ચિંતામણીનું, તમે જે સંકલ્પ કરો બધું આપે. તો કેવો સંકલ્પ કરો, તો મહારાજે લખ્યો વડતાલના 19માં, આ પૃથ્વી ઉપર ભગવાનના સંત અવશ્ય વિચરતા હોય એનો યોગ થાય, એના યોગે કરીને ભગવાનનો ભક્ત થયો તો મહારાજ કે એને નરકના કીડાની જેમ તુચ્છ પંચ વિષયો ન ઈચ્છવા. અને પછી એમાં બતાવ્યું મહારાજ કે એ ભક્ત થયો જે જે મનોરથ કરશે તે બધા જ મનોરથ પરમાત્મા સત્ય કરશે. હવે કેવા મનોરથ કરવા એ મારે તમારે વિચારવાનું, કે સુખ સમૃદ્ધિના, શરીરના સુખના, આલોકના સુખના, કે મહારાજની મૂર્તિ સંબંધી સુખના મનોરથ ક્યાં કરવા. જો આ મહારાજની મૂર્તિના સુખના મનોરથ કરશું તો ઠાકોરજી એ પૂરા કરશે, આલોકના કરશું તો એ પણ પૂરા કરશે. કર્મનો સિદ્ધાંત છે, ગીતા એમ કહે છે, ગીતાજી મેં એવું લખ્યું કે કર્મનો સિદ્ધાંત છે તે પરમાત્મે કર્મ કરવાની સ્વતંત્રતા બધાને આપી છે, પણ કર્મનું ફળ પરમાત્મે પોતાના હાથમાં રાખ્યું છે. ચાહે તે સારું કરો, ચાહે તે નરસું કરો, અને તમારે જોઈતું હોય તો ભલે, ના જોઈતું હોય તો ભલે, ગમે તેટલો ઇનકાર કરો, તેમ છતાંય તે કર્મનું ફળ તો પરમાત્મા તમારા ઘરમાં આવી નાખી જાય, ભોગવવું જ પડે. જો આ કર્મનો સિદ્ધાંત છે. માટેવાળા ભક્તો બહુ ભાગ્યશાળી છીએ, 5 મિનિટ વધારે તમારી લઈ લીધી. મહારાજના ચરણમાં એવી પ્રાર્થના કરું કે આપણે સૌ કોઈને ઠાકોરજીની એવી શુદ્ધ ઉપાસના અતિશય દૃઢ ને પરિપક્વ થાય કે આપણા લોહીના કણે કણમાં આપણા શરીરને કોઈ દાંતેડું લઈને કાપે ને, અને એમાંથી લોહીની છોડો ઉસળે ને, તો લોહીની છોડીમાંથી પણ એ જ અવાજ આવતો હોય, સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. મહારાજના આ મંત્ર સિવાય ને મહારાજની મૂર્તિ સિવાય આપણી આ બોડીને કોઈ કાપે ને તો એમાંથી બીજું કંઈ નીકળે જ નહીં. હનુમાનજીની જેમ, કોઈ હનુમાનજીને પૂછ્યું ને, હે ને, તો હનુમાનજી એવું કહ્યું, એને પૂછ્યું તારી સાથે ભગવાન બેઠા બેઠા છે ને, તે બોલો, એને સાતી ચીરીને બતાવ્યો કે રામ સીતા અને લક્ષ્મણ એની છાતીમાં બેઠા, તે બતાવ્યું એને. તો મહારાજે લખ્યું છે ને, મહારાજે લખ્યું અંત્યના 16માં કે હનુમાનજી જેમ પતિવ્રતાની ભક્તિ શુદ્ધ ઉપાસના મારો આશ્રિત મારી મૂર્તિની કરાઈ. વાંચો અંત્યનું વળવું, એમાં બતાવ્યું હનુમાનજીને જેવી પતિવ્રતાની ભક્તિ હતી પોતાના ઈષ્ટદેવ રામને વિશે, એવી આપણે શુદ્ધ ઉપાસના ભક્તિ ભગવાન શ્રીહરિના સ્વરૂપને વિશે આપણને થવી જોઈએ. તો મહારાજ આવું બધું જ વધુ ને વધુ બળ આપે, નિષ્ઠા આપે, સમજણ આપે, અને આ લોકમાં ઠાકોરજી સર્વાંગી રીતે બધાને સુખ્યા કરે એવી પ્રભુના ચરણમાં પ્રાર્થના કરી અને મારા શબ્દને વિરામ. સહજાનંદ સ્વામી મહારાજ. બોલો સ્વામિનારાયણ ભગવાનની. વાલા ભક્તજનો, પૂજ્ય ગુરુજીએ
ખૂબ જ અદ્ભુત વાત કરી. જે મૂર્તિના પ્યાસી ભક્તો હોય, જેને ભગવાનને પામી જવું હોય એવા ભક્તો માટેની વાત હતી. અને અમારા જુવાની આજે થોડીક અઘરી લાગે, પણ એમાં જેમણે જ્ઞાનગોષ્ઠી થઈ એમાં જે તમે બધા અમુક અમુક માનસી પૂજાના જે નિયમ લીધા એ આપણી પ્રારંભિક ભૂમિકા છે, એટલે એ તમારા માટે હતી વાત. ભાઈ આપણે ન કરતા હોય તો આપણા માટે છે. હો હા, તો મૂર્તિમાં જોડાવાની વાત, મૂર્તિમય બનવાની વાત, અને જેમ સમુદ્ર મંથન થયું અને 14 રત્નો નીકળ્યા, એમ આપણી આ 14મી આત્મી સભામાંથી એક રત્ન એવું ગુરુજીએ આપ્યું આપણને. કયું રત્ન આપ્યું? સર્વોપરી શુદ્ધ ઉપાસના. કયું રત્ન આપ્યું? જય સ્વામિનારાયણ. કેમ બધા આમ ઠરી ગયા યાર? કયું રત્ન આપ્યું? અરે આ ગુલાબજાંબુ ખાવાના છે, આમ કંઈ મોરું મોરું તમે બોલો. આ મહેશભાઈનો, ઘનશ્યામભાઈનો અને મુકેશભાઈનો ભાવ કેવો છે, અને તમે આવું ધીરું ધીરું. કયું રત્ન આપ્યું? છોટમાં બોલવાનું, સર્વોપરી ઉપાસના, બરાબર. ચાલો, કયું રત્ન આપ્યું? હજી આમ ગળામાંથી ખુલીને અવાજ નથી કાઢતા, બોલીએ ને તો યાદ રહી જાય વારંવાર, એટલે માટે બોલાવું છું. સમજ્યા? જ્યારે સંતોને જોઈએ, બધી ભક્તોને જોઈએ, આત્મીસભા યાદ આવે તો એમ થાય 14મું રત્ન. 14મી આત્મીસભામાં એક રત્ન આપ્યું હતું ગુરુજીએ. કયું રત્ન આપ્યું હતું? વાહ. તો આપણે બધાએ આત્મીસભાના માધ્યમે એની દ્રઢતા કરવાની છે. હે, જે કાંઈ અપેક્ષા રાખીએ એ ઠાકોરજી મહારાજ પાસે રાખીએ. હમ તો એક સહજાનંદ સહજાનંદ હમારે મન સ્વામિનારાયણ દુસરો નો ભાવે. તો આવી દ્રઢતા આપણે બધાએ કરવાની છે. અને ભક્તિ કેવી કરવાની? જીવન ભક્ત જેવી. હે, ઠાકોરજી મહારાજને આપણે બોલાવી નહીં, ઠાકોરજી મહારાજ અફૂરો થઈને સામે ચાલીને આવે અને ઘરની ડેલી ખખડાવે, ભાઈ તારો ભગવાન આવ્યો છે. આવી ભક્તિ આપણે કરવાની છે. અને એ આપણે બધાએ કરી રહ્યા છીએ. વિશેષ ને વિશેષ એની આપણે દ્રઢતા કરવાની છે. ભલા ભક્તજનો, બહેનો પણ એવી રીતે દર એકાદશીએ જોથાણના બહેનો બધા ભેગા થઈ અને સત્સંગ કરતા હોય છે બપોરના સમયે 3-5ની વચ્ચે, આઈ થિંક. તો બહેનો ભક્તોએ પણ એ એકાદશીનો લાભ લેવો. અને ધાંગધ્રા સંસ્કારધામ ગુરુકુલ અને જોથાણ દ્વારા જેટલા મંડળો બહેનોના ચાલી રહ્યા છે એ બધા જ બહેનો પણ આજુબાજુ ઝાલાવડમાં પણ દર ગામના બહેનો પણ દર એકાદશીએ ભેગા થઈ અને સત્સંગ સભા ધૂન કીર્તન કરતા હોય છે. તો સુરતમાં પણ જુદી જુદી સોસાયટીઓમાં બહેનોએ ભેગા થઈ એકાદશીના દિવસે આની શુભ શરૂઆત કરવી. અમારા ગ્રીન હેવનના ભક્તોએ પણ સંકલ્પ કર્યો છે બહેનો ભક્તોએ એકાદશીના દિવસે સભા કરવાનો. એમની ભક્તિને પણ આપણે તાલીઓથી વધાવીએ. અને ગુરુજી, આજે ઘણા બધા અમારે ગ્રીન હેવનના ભક્તો પણ આવ્યા છે. આમ તો આવે જ છે દર આત્મી સભામાં, પણ આજે વિશેષ આવ્યા છે. 3-3 દિવસ સુધી બધા ભક્તોને ખૂબ આનંદ સંતો દ્વારા આપ્યો, અને એ ભક્તોની સહકાર અને સ્નેહ એનાથી સંતોને પણ ખૂબ આનંદ આવ્યો છે. તો 3 દિવસ સુધી ખૂબ સરસ કથા થઈ હતી. અને આ મહિનામાં અમારે શામજીભાઈના સોસાયટીમાં કામરેજ સ્ટેટ સ્વામિનારાયણ ગ્રીન સિટીમાં પણ સત્સંગનો લાભ લીધો હતો. કિમમાં અમારે શું નામ, પ્રવીણભાઈ મનાડીએ સભા સત્સંગ સભાનું આયોજન ગોઠવ્યું હતું. સરોલીમાં ગઈકાલે રાત્રે સભા હતી. નવસારીમાં પણ 2 દિવસ સંતો ગયા હતા. ગ્રીન હેવન સોસાયટીમાં 3 દિવસ જ્ઞાન યજ્ઞ હતો, સત્સંગ હતો. પ્રફુલભાઈના ઘરે પણ અમે બધા જૂના જૂના ભક્તોએ બધાએ ભેગા થઈને સત્સંગ કર્યો હતો. અને સામર્થ્ય વિલામાં પણ સત્સંગ સભા હતી. આવી રીતે જુદા જુદા ઘરે જુદી જુદી સોસાયટીઓમાં સત્સંગ સભાનું આયોજન થતું હોય છે. અને આપણે પણ આપણી સોસાયટીમાં આપણા ઘરે સત્સંગ ગોઠવવો. હે, આપણો જન્મદિવસ હોય, લગ્ન દિવસ હોય, આવું હોય ત્યારે મહાપૂજા કરવી, સત્સંગ કરવો, થાળ કરાવવા, આ બધો લાભ લેવો. આ જસવંત દાદાના દીકરાના પૌત્રના હમણાં લગ્ન હતા, તેમણે સંકલ્પ કર્યો કે મારે ઠાકોરજીને જમાડો. ગઈ વખતે બધા ભક્તોને જમાડ્યા હતા ને, અને ઘરે સંતોની રસોઈ કરવાની હતી, પણ ત્યારે ગુરુજી પધાર્યા નહોતા એટલે રસોઈ બાકી હતી. આવતીકાલે જસવંત દાદાના ઘરે પણ થાળ અને રસોઈ છે. તો
આવી રીતે જુદા જુદા ભક્તો લાભ લેતા હોય છે. લેવો બહેનો ભક્તો, યુવાન બહેનો ભક્તોને સંકલ્પ છે ગુરુજી વધારે છે તો સરસ મજાનો એલાયચી અને લવિંગનો એનો હાર બનાવો. તો પછી લઈને આવ્યા તો ગુરુજીએ જોયો તો ગુરુજી કે આ રૂપાળા ઘનશ્યામ મહારાજને ધરાવો છે, મારે નથી પહેરવો. એટલે ઠાકોરજી મહારાજ સુધી એ રૂપાળા ઘનશ્યામ મહારાજને એમની ભક્તિ અર્પણ કરવામાં આવશે. વાલા ભક્તજનો, જે ભક્તોને આયકાળ માટે થઈને ફોટા પડાવવાના બાકી હોય અથવા આયકાળ ન આવ્યું હોય તો એવા ભક્તોએ હમણાં આ સભા પૂર્ણ થયા બાદ અહીંયા ફોટા પાડવામાં આવશે તો એ ભક્તોએ રોકાવવું. અને આપણે તો સભામાં આવીએ, સત્સંગનો લાભ લઈએ, પણ જે બહેનો ભક્તો, ભાઈઓ ભક્તો આની પૂર્વ તૈયારીમાં ગઈકાલે બહેનો, ઘણા બધા બહેનો 15-20 બહેનો આવી અને ગુલાબજાંબુ બનાવ્યા તો એમની ભક્તિને એમની શ્રદ્ધાને પણ તાલીઓથી વધાવીએ. અને બે દિવસથી ઘણા બધા બહેનો ખળ વાઢવાની સેવા, ગ્રાઉન્ડ ચોખ્ખું કરવાની સેવા માટે પણ આવતા હોય છે, આ બધા જ બહેનોની ભક્તિને ખૂબ તાલીઓથી વધાવીએ. અને જયમાં પછી પણ ઘણા બધા બહેનો રસોઈની સેવામાં તો હોય છે પણ વાસણ ધોવા, વાસણ માંજવા, રસોડું સાફ કરવું, મોટા મોટા તપેલા ધોવા, 500 હરિભક્તોની રસોઈ બનાવી હોય તો કેવડા બધા તપેલા હોય, ત્યારે એ બહેનો ભક્તો એમ માનવું કે અમે વાસણ નથી ધોતા પણ અમે અમારા અંતરમાં રહેલો મલિન કચરો વાસનાને ધોઈએ છીએ એવી ભાવના સાથે ધોવાના, તો એ ભક્તિ છે. અને ખરેખર મહારાજે ગરડા મધ્યના 25મા વચનામૃતમાં કીધું કે જેને ઉકા ખાતરની જેમ સેવા કરવાનું વ્યસન પડે હે તો ગમે તેવી મલિન વાસના હોય તો એ ટળી જાય. એમ આવી નીચી સેવા કરતા હોય, વાસણ ધોતા હોય, વાસણ માંજતા હોય ત્યારે એમ વિચારવું કે આપણે અંતરનો કદડો બધો ધોઈ રહ્યા છીએ, આપણું અંતર ચોખ્ખું થઈ રહ્યું છે વાસણની સાથે સાથે. માટે એમની શ્રદ્ધાને પણ ધન્યવાદ છે. આપણે ખાલી એટલું કરવાનું છે કે બરાબર સંતોના હસ્તે આજે તમને બધાને ગુલાબજાંબુનો પ્રસાદ મળશે, સંતો પીરસવા માટે આવશે, અને આપણે ભાવથી જમવાનું, અને જમવાનું એવી રીતે કે ડીશ એકદમ કેવી કરી દેવાની, ચોખ્ખી કરી દેવાની. અને ડીશ ધોવા જઈએ ત્યારે પહેલાં પાણીથી ધોવાની, પછી છે જે લિક્વિડ કે પાવડર જે હોય એ નાખી અને ધોઈ ચોખ્ખી કરી અને પછી જ્યાં મૂકવાનું સ્થાન હોય ત્યાં મૂકવાનું. પણ એઠવાડામાં કોઈનો કચરો, એઠવાડાની ડોલમાં કોઈનો કચરો જાવો જોઈએ નહીં. આ જ એઠવાડાની ડોલ ખાલી રહેવી જોઈએ, પછી એમ નહીં કે ડાયરેક્ટ ગેંડીમાં નાખી દેવું, પણ એવી ચોખ્ખી ડીશ કરવાની છે આપણે. બરાબર કરશું, સરસ. તો આજે ઘણા બધા વડીલ ભક્તો પણ આપણી સભામાં પધાર્યા છે તો એમને આપણે પૂજ્ય ગુરુજી પાસે આશીર્વાદ અપાવીશું. રાકેશભાઈ પધાર્યા છે, તેમજ ધરમસિંહ ભગત ખૂબ ભગવાનના ભક્ત છે તેઓ પણ પધાર્યા છે. પૂજ્ય ગુરુજી પાસે પધારો અને આશીર્વાદ સ્વરૂપે હાર સ્વીકારશો. તેમજ આપણે ઘનશ્યામભાઈ પણ જમરાળાવાળા પધાર્યા છે, આવો પધારો. તેમજ હમણાં અમારે નિમજી ભગતે પૂજ્ય ગુરુજીનો આશરો સ્વીકાર્યો છે, આવો તમે પણ પધારો. તેમજ ઓલપાડથી બજરંગગઢના પ્રમુખ અશોકભાઈ પોરિયા જામસરવાળા પધાર્યા છે તો તેઓ પણ આવો પધારો. અશોકભાઈ હા, અને અમારી એવી અપેક્ષા છે નજીક છે અહીંયા જોથાણ સુરત અને ઓલપાડની વચ્ચે તો દર આત્મી સભામાં તમે લાભ લો એવી અમારી અપેક્ષા છે અમારા આ બધા રાંદેરના ભક્તોની. બીજું વાલા ભક્તજનો, આપણે પ્રસાદ લેવા જઈએ તો આપણા રવિસભાના કાયમના સભ્યો હોય એમને આપણે શાંતિથી પ્રસાદ લેવાનો. બરાબર, વડીલ ભક્તો હોય, મહેમાન ભક્તો હોય, આગેવાન ભક્તો હોય એ બધા પહેલાં પ્રસાદ લે તો આપણી બધી વ્યવસ્થા જળવાઈ રહે. બીજું વાલા ભક્તજનો, આ આત્મી સભા, રવિસભા, બુધવારની સભામાં બધા જ ભક્તો પોતાની શ્રદ્ધા પ્રમાણે સેવા કરતા હોય છે તો નવું વર્ષ શરૂ થાય છે એપ્રિલથી, તો
જે કાંઈ સેવાની યાદી છે એ જાહેર કરું છું. એમાં થોડો ફેરફાર કરવામાં આવ્યો છે. તો ઠાકોરજીના થાળ નિમિત્તે 251 રૂપિયા નક્કી કરવામાં આવ્યા છે. સંતોને રસોઈ નિમિત્તે અત્યારે 1100 રૂપિયા હતા તો એના 1500 રૂપિયા નક્કી કરવામાં આવ્યા છે. યુવા સભામાં પ્રસાદના 2500 રૂપિયા નક્કી કરવામાં આવ્યા છે. બાળ સભામાં કોઈને બાળકોને દર રવિવારે બાળ સભા થાય છે તો બાળકોને કાંઈ પ્રસાદનું વિતરણ કરવું હોય એ નિમિત્તે 5000 રૂપિયા નક્કી કરવામાં આવ્યા છે. કારણ કે 4-5 સેન્ટરમાં આપણે બાળસભા ચાલે છે. ઓછામાં ઓછો 2000 રૂપિયાનો એક બાળસભાનો પ્રસાદનો ખર્ચો આવે છે. તો આ રીતે આપણે નક્કી કર્યું છે. રવિસભામાં અત્યારે 11000 રૂપિયા હતા, આવતી રવિસભાથી 15000 રૂપિયા નક્કી કરવામાં આવ્યા છે. અને જે ભક્તોને આત્મીયસભાનો લાભ લેવો હોય તો એ ભક્તો માટે 51000 રૂપિયા નક્કી કરવામાં આવ્યા છે. તો જે કોઈ ભક્તોએ લાભ લેવો હોય તો આ પ્રમાણે એની યાદી છે. તો એ ભક્તોને ખ્યાલ આવે, જાણ સારું આપણે અહીંયા કહેવામાં આવ્યું છે. કદાચ આત્મીયસભામાં 2 ભક્તોએ ભેગા થઈને લાભ લેવો હોય તો પણ લઈ શકે, બરાબર. મોટી અમાઉન્ટ હોય તો આ રીતે લાભ લઈ શકાય. બધાએ ભક્તો પોતપોતાની શ્રદ્ધા પ્રમાણે ભક્તોને જમાડતા હોય છે. તો એપ્રિલ મહિનાથી આપણે નવા વર્ષથી આ પ્રમાણે સેવાની યાદી હતી જાહેર કરી. હવે વાલા ભક્તજનો અહીંયાથી ઠાકોરજીના દર્શન કરી, સંતોના દર્શન કરી બધા ભક્તોએ પ્રસાદ લેવાનો છે. સવારમાં વાત કરી હતી તો પૂજ્ય ગુરુજીએ કીધું એ પ્રમાણે બાળ સભાના બાળકો માટે, એ લોકોની પરીક્ષા નજીક આવી રહી છે તો સરસ મજાની બાળકો માટે અહીંયાથી પેન બનાવી છે. તો એ પેન પ્રસાદી સ્વરૂપે આવતા રવિવારે બાળકોને બાળસભામાં આપવામાં આવશે. ઠાકોરજીનો જયનાથ કરી આપણે આજની આ સભાને, આત્મીય સભાને ઠાકોરજીના ચરણોમાં વિરામ કરીશું. બોલો સ્વામિનારાયણ ભગવાનની, નારાયણ મુનિ દેવની, લક્ષ્મીનારાયણ દેવની, નર નારાયણ દેવની, ગોપીનાથજી મહારાજની, રાધા કૃષ્ણ દેવની, મદન મોહનજી મહારાજની, રાધા રમણ દેવની, કષ્ટભંજન દેવની, વિઘ્ન વિનાયક દેવની, સિદ્ધેશ્વર મહાદેવની, રૂપાળા શ્રી ઘનશ્યામ મહારાજની, સર્વે ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ.